डांग जिल्लाना योजनार पेटा चूंटणी अंतर्गत भारतीय जनता पार्टी द्वारा डांगनी ओळख सम्मान अने कुदरती सौंदर्यथी भरपूर एवा गिराधोध नजीक राज्यना मंत्री गणपतभाई वसावानी उपस्थितिमां एक बेठकनुं आयोजन करवामां आव्युं हतुं। डांग जिल्लाना प्रवासन स्थळ गिराधोध नजीक योजाल भाजपनी बेठकमां विधानसभानी चूंटणी माटे कार्यकर्ताओनी जवाबदारी सोंपवामां आवी हती। आ बेठकमां मोटी संख्यामां भाजपना होद्देदारो अने कार्यकर्ताओ उपस्थित रह्या हता। જ્યારે ગણપત વસાવાએ આ ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થશે તેવો આશા વ્યક્ત કર્યો હતો। મિત્રો, સમગ્ર ગુજરાતમાં 8 જેટલી પેટા વિધાનસભાની ચૂંટણીઓ આવી છે। આપ સૌને ખ્યાલ જ છે કે સમગ્ર દેશમાં કોંગ્રેસ જે પ્રકારે વાદ વિવાદ પરિવારવાદ અને ભ્રષ્ટાચારને કારણે વેરવિખેર અવસ્થામાં પડેલી છે એ જ પ્રકારે ગુજરાતમાં પણ કોંગ્રેસ પાર્ટી પોતાના ધારાસભ્યોનું કામ ન થવાને કારણે કોંગ્રેસ પાર્ટીના આંતરિક વાદ વિવાદને કારણે પરિવારવાદને કારણે 8 જેટલા ચૂંટાયેલા કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે। જે પૈકી ડાંગના પણ ધારાસભ્યએ રાજીનામા આપ્યો છે એની પેટા ચૂંટણી સમગ્ર ગુજરાતમાં આવી છે। આજે અમારા ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના મુખ્ય કાર્યકર્તાઓની આ બેઠક હતી। આ બેઠકમાં આવનારા દિવસોમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સીટ અને છેક બૂથ સુધી ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા પાર્ટીનો સૈનિક બનીને કામ કરે એના આયોજન માટેની આ બેઠક છે। અને હું આપ સૌની સમક્ષ કહેવા માંગુ છું કે આ ડાંગની વિધાનસભાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટી અમારા વિજયભાઈ રૂપાણી સાહેબ અને સીઆર પાટીલ સાહેબની આગેવાનીમાં 100% ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરશે। મિત્રો, વખતે ડાંગના અમારા જે ટોચના નેતા એટલે કે મુખ્ય નેતાઓ કહી શકાય, કાર્યકર્તાઓ કહી શકાય, એવા કાર્યકર્તાઓએ પણ મન બનાવ્યું છે કે ભાઈ આ ચૂંટણી છે સરકાર બનાવવા માટે ચૂંટણી નથી, ડાંગની પેટા વિધાનસભાની ચૂંટણી છે। અને જો ડાંગના આદિવાસીનો વિકાસ કરવો હોય, ડાંગ જિલ્લાનો વિકાસ કરવો હોય તો જેની સરકાર છે એનો ધારાસભ્ય અહીંથી મોકલીશું તો ડાંગના વિકાસના કામો માટે વિધાનસભામાં અવાજ ઉઠાવશે, સચિવાલયમાં મંત્રીઓ ત્યાં જઈને કામ કરાવશે। એટલે બધા જ કાર્ય મુખ્ય કાર્યકર્તાએ મન બનાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને જીતાડવાનો આ તમામ મુખ્ય કાર્યકર્તાઓ આજે સંકલ્પ પણ લીધો છે।